આજે કિચન સિરીઝમાં મસ્ત મજાનું વરાળિયા ભીંડાનું શાક બનાવીશું। આ શાકમાં મસાલો એવો ચડિયાતો ને મજેદાર હોય છે ને કે તમે 2 રોટલી ખાતા હશો ને તો એના બદલે 10 રોટલી ખાઈ જશો। સાથે એકદમ રસાદાર અને ગ્રેવીવાળું, અને બનાવીશું એ રીતે ને કે જરાય ચીકણું ન થાય, જેથી ઘરમાં બધા ખાઈને તમારી વાહ વાહ કરવા લાગે અને પછી કાયમ તમે આ જ રીતે બનાવશો। તો ચાલો શરૂ કરીએ વરાળિયા ભીંડાનું શાક બનાવવાની। શાક બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ ભીંડો લીધો છે। આ ભીંડાને ધોઈ અને સ્વચ્છ કરી લીધો છે। આ ભીંડાને આપણે ભરવાનો છે એટલે થોડા મોટા ભીંડાની પસંદગી કરી છે। હવે ભીંડાને બંને બાજુથી કટ કરી ભીંડામાં એક ઊભો મોટો કટ લગાવી દેવાનો છે, જેથી એમાં આપણે મસાલો ભરી શકીએ। સાથે ખોલીને જોઈ પણ લેવું કે ભીંડો બગડેલો તો નથી ને, કારણ કે ભીંડામાં ઘણી બધી જીવાત આવતી હોય છે, તો એ ખાસ ચેક કરવું। તો અહીં આપણે બધા ભીંડા તૈયાર કરી લીધા છે। હવે મસાલા માટે એક પેનમાં 2 ચમચી ચણાનો લોટ ઉમેરવાનો છે। આ લોટને આપણે શેકી લેવાનો છે। મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ધીરે ધીરે આ લોટને શેકી લેવાનો છે। લોટ જેમ શેકાતો જશે એમ એની સુગંધ આવવા લાગશે અને હળવો ફૂલ થઈ જશે। તો 2 થી 3 મિનિટમાં લોટ એકદમ સારી રીતના શેકાઈ ગયો છે। હવે આ લોટને આપણે એક બાઉલમાં કાઢી લઈશું। સાથે હવે બધા મસાલા પણ ઉમેરી દઈશું। તો 5 ચમચી હળદર લીધી છે, સાથે 1.5 ચમચી જેવું મરચું લીધું છે। અહીં મેં કાશ્મીરી મરચું લીધું છે, જે બહુ તીખું નથી હોતું, તમે તમારા સ્વાદ મુજબ મરચું લઈ શકો છો। સાથે 1 ચમચી ધાણા જીરું અને 5 ચમચી હિંગ ઉમેરી છે। સાથે 1 ચમચી ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે। હવે સ્વાદમાં વધારો કરવા માટે 1 ચમચી શિંગદાણાનો પાવડર એડ કર્યો છે। સાથે 8 થી 10 કળી લસણને અધકચરી ખાંડી ઉમેરી દીધી છે। હવે ઉમેરવાનું છે તેલ। તો તેલ અહીં આપણે સારી માત્રામાં ઉમેરવાનું છે। આપણે અહીં 5 ચમચી જેવું તેલ ઉમેર્યું છે અને 3 થી 4 ચમચી જેવી લીલી કોથમરી ઉમેરી છે। કોથમરી ઉમેરવાથી આ મસાલો એકદમ ટેસ્ટી બને છે। હવે આ બધા મસાલા આપણે મિક્સ કરી લેવાના છે। આપણે તેલ પ્રોપર રીતના ઉમેર્યું હોવાથી મસાલો એકદમ સારી રીતના એકબીજા સાથે ચોંટી ગયો છે। હવે આ મસાલાને આપણે દરેક ભીંડામાં ભરી લેવાના છે। તો ખોલીને મસાલો એકદમ દાબીને ભરી લેવાનો છે। આ બધો મસાલો આપણે ભીંડામાં ભરી દેવાનો છે। અહીં મસાલો એકદમ ચટાકેદાર હશે ને તો શાક એકદમ ટેસ્ટી બનશે। સાથે તેલની માત્રા પણ ભીંડાના શાકમાં થોડી વધારે હોય છે। જો તમે ઓછા તેલમાં શાક બનાવશો ને તો ભીંડો એકદમ ચીકણો થશે અને ગળામાં ચોંટશે। તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું। જો ભીંડાના શાકમાં તેલ પ્રોપર હશે ને તો ભીંડો ક્યારેય ગળામાં ચોંટશે નહીં અને એકદમ ટેસ્ટી લાગશે। તો આવી રીતના આપણે એક એક ભીંડાને સરખી રીતના ભરી લીધો છે। બધો મસાલો આપણે યુઝ કરી લીધો છે। હવે આ ભીંડાને આપણે બાફવાનો છે, એટલે વરાળમાં બાફીશું। તમે ઢોકળિયામાં પણ બાફી શકો છો, પણ મારી પાસે આ કાણાવાળું બાસ્કેટ હતું તો આમાં હું બધા ભીંડાને ગોઠવી દઈશ। સાથે ગેસ ઉપર તપેલીમાં પાણી ગરમ કરી ઉપર કાંઠો મૂકી દીધો છે અને કાંઠા ઉપર આ બાસ્કેટને ગોઠવી દઈશું। મેં પહેલાં કીધું એમ તમે ઢોકળિયામાં પણ વરાળમાં બાફી શકો છો। હવે આ ભીંડાને આપણે ઢાંકી દઈશું। તો મોટા વાસણથી આપણે એને કવર કરી લઈશું અને 10 મિનિટ માટે રાખીશું, જેથી ભીંડો એકદમ સરસ રીતના બફાઈ જાય। 5 મિનિટ થઈ ગઈ છે, હવે તો ચેક કરી લઈએ। ભીંડો બફાતો જશે ને એમ એકદમ સોફ્ટ થઈ જશે। હજુ 5-1 મિનિટની વાર છે, થોડો કાચો લાગી રહ્યો છે, તો ફરી પાછું ઢાંકીને ભીંડાને રાખી દઈશું। તો કુલ 10 મિનિટમાં ભીંડો એકદમ સરસ રીતના બફાઈ જાય છે। 10 મિનિટ પછી હવે ચેક કરશું તો ભીંડો છે, તમે અહીં જોઈ શકો છો, ભીંડો એકદમ સરસ રીતના બફાઈ ગયો છે। હવે એકદમ સોફ્ટ થઈ ગયો છે, તો બાસ્કેટને તપેલામાંથી બહાર કાઢી લઈશું। આ ભીંડાને તમારે આમ જ ખાવો હોય તો ખાઈ શકાય। ઇનફેક્ટ તમારે ખાઈને ચેક કરી લેવું જોઈએ કે ભીંડો કાચો તો નથી રહ્યો ને। જો કાચો રહ્યો હશે ને તો ભીંડાનું શાક ચીકણું બનશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ભીંડો સરસ રીતના બફાઈ જવો જોઈએ। આથી ઘરમાં જો બધાને ભરેલો ભીંડો ભાવતો હોય ને તો તમે એકવાર આ રીતે જરૂરથી બનાવજો, એકદમ ટેસ્ટી લાગશે અને ઘરના બધાને ભાવશે પણ ખરો। હવે આ ભીંડાને આપણે વઘારી લેવાનો છે, તો એના માટે મેં એક મોટું ટમેટું ઝીણું સમારી રાખ્યું છે। એમાં ટમેટાના ભાગની આપણે હળદર ઉમેરીશું। ત્યારબાદ અડધી ચમચી જેવું ધાણા જીરું અને અડધી ચમચી કાશ્મીરી મરચું લેવાનું છે। સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ખાંડ ઉમેરી દઈશું। ખાંડ ઓપ્શનલ છે, જો તમારે વધારે ન ખાવી હોય તો સ્કીપ કરી શકો છો। હવે અહીં તમે જોઈ શકો છો ભીંડો એકદમ સારી રીતના ઠરી ગયો છે।
તો હવે વઘારી લઈએ. તો એક પેનમાં 4 થી 5 ચમચી જેવું તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે 5 ચમચી જેવી રાઈ ઉમેરીશું અને 5 ચમચી જેવી હિંગ. હિંગ બરોબર સરસ સતળાઈ જાય એટલે ટમેટાં આપણે ઉમેરી દઈશું. ટમેટામાં જે મસાલો કર્યો છે એ પણ સાથે સતળાઈ જશે. તો અહીં શાક છે ને એ આપણે થોડું ગ્રેવીવાળું કરવાનું છે, થોડું લચકા જેવું, એટલે રોટલી, ભાખરી, પરોઠા સાથે બહુ જ સરસ લાગે. ટમેટાને ચડતા બિલકુલ વાર નથી લાગતી. અહીં 1 જ મિનિટમાં ટમેટું ચડી જશે અને સાથે મસાલા હવે વધારે બળી ન જાય એ માટે આપણે થોડું પાણી ઉમેરીશું. અહીં ભીંડો જો તમારે રસાવાળો ન કરવો હોય, ક્રિસ્પી કરવો હોય તો રાઈ અને હિંગ તેલમાં ઉમેરી અને સીધો ભીંડો આપણે પેનમાં રાખી દેવાનો, એટલે ધીરે ધીરે ક્રિસ્પી થઈ જાય અને પછી તમારે ટમેટાને એ બધું ઉમેરવું એટલે ભીંડો છે એ થોડો ક્રિસ્પી થાય. પણ અહીં આપણે રસાવાળો થોડો કરવાનો હતો એટલે હું લાસ્ટમાં ભીંડો ઉમેરી રહી છું. હવે બધો ભીંડો આપણે પેનમાં ઉમેરી દીધો છે. ગ્રેવી ઓલરેડી હવે સતળાઈ ગઈ છે અને ભીંડો બફાયેલો જ છે, એટલે હવે વધારે શાકને સાતળવાની જરૂર નથી. મસાલા ભીંડામાં સારી રીતના કોટ થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો બસ હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે ઉનાળામાં ભીંડો તો ખૂબ જ સરસ મળશે, તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી બનાવજો અને વિડીયોને ફેમિલી અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરજો. સાથે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોના નોટિફિકેશન તમને જલ્દી મળે. સાથે અમારા ફેસબુક પેજને લાઈક કરી ફોલો કરજો. તો ફરી મળીશું આવી એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.